હેલો એવરીવન, વેલકમ ટુ માય ચેનલ અમેઝિંગ ફૂડમાં હું તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે હોટલ જેવું ટેસ્ટી ચણા અને બટેકાનું શાક. ફ્રેન્ડ્સ, આ બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક કડાઈમાં 2 થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકેલું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું, 1 બાદિયાનું ફૂલ, 2 લવિંગ, 2 તમાલપત્તા અને 5 થી 7 લીમડાના પાન એડ કર્યા છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. ત્યારબાદ અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરું છું. હવે આપણે તેમાં ડુંગળીના ભાગનું સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરીશું. ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. ચાલો, ડુંગળી સરસ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા મેં એક મરચું, 5-7 કળી લસણ અને કટકો આદુ અને થોડા ધાણા ભાજીના પાન એડ કરીને આ રીતે મિક્સર જારમાં ચટણી બનાવેલી તે અહીંયા મેં એડ કરું છું. હવે આપણે આમાં 1 ચમચી જેટલી મરચાંની ભૂકી એડ કરીશું. 5 ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ અહીંયા 5 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરીશું. અને હવે આ મસાલાના ભાગનું આપણે મીઠું એડ કરીશું. પહેલાં મેં ડુંગળીના ભાગનું એડ કર્યું હતું. હવે તેને એકદમ સરસ રીતે પકાવી લઈશું. ત્યારબાદ અહીંયા મેં 2 થી 3 નંગ જેટલા ટમેટાં મિક્સર જારમાં આ રીતે પીસી લીધા હતા. આ ટમેટાની પ્યુરી તૈયાર કરી લીધી હતી, તે એડ કરું છું. આ રીતે પ્યુરી એડ કરવાથી મસાલામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, જો તમારે આ ખાટું મીઠું શાક બનાવવું હોય તો આમાં ગોળ અને આમળીની ચટણી એડ કરી શકો છો અથવા લીંબુનો રસ અને ખાંડ એડ કરી શકો છો. થોડું પાણી એડ કરીએ. હવે જ્યારે તેલ છૂટું મસાલામાંથી પડે ત્યાર સુધી આપણે તેને પકાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેલ અલગ પડી ગયું છે અને મસાલો સરસ પાકી ગયો છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં લગભગ 1 વાટકી જેટલા ચણા 5 થી 6 કલાક માટે પલાળ્યા હતા અને કુકરમાં મીઠું અને પાણી એડ કરીને 2 થી 3 સીટીમાં આ ચણાને પકાવી લીધા હતા, બાફી લીધા હતા, તે એડ કરું છું. અને 2 થી 3 નંગ જેટલા બટાટા મીડિયમ સાઇઝના મેં કુકરમાં 2 સીટી માટે તેને બાફી લીધા હતા. મીઠું એડ કરીને તે એડ કરું છું. તેના આ રીતે મીડિયમ સાઇઝના આપણે કટકા કરી લેવાના છે. હવે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. બસ 2 મિનિટ માટે આપણે તેને કૂક કરવાના છે. રસા માટે આપણે અહીંયા થોડું પાણી પણ એડ કરીશું. અહીંયા હું થોડુંક પાણી એડ કરું છું. હવે આપણે 2 મિનિટ માટે આ ચણા બટેકાને કૂક કરવાના છે.
તો ફ્રેન્ડ્સ, આ સરસ કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ ઇઝી છે આ બનાવવાનું. પ્લીઝ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ચણા અને બટેકાનું હોટલ જેવું ટેસ્ટી શાક. આને તમે પૂરી સાથે અથવા તો રોટલી સાથે પણ પીરસી શકો છો, સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી ગમે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાર સુધી રજા આપજો. આવજો. થેન્ક્સ ફોર વોચિંગ.